6 મંથની વોરંટી તો રહેશે, ઇવન 1 મંથની રિપ્લેસમેન્ટ વોરંટી રહેશે. કેવું આપણે સેકન્ડ હેન્ડ ફોન લઈએ બીજી જગ્યાથી તો આપણે વિશ્વાસ ના રહે, આપણે અહીંયા ગેરંટી વોરંટી બધી આપે છે. કેશિફાઈ સ્માર્ટફોન કાર્નિવલ આજથી લઈને 15 તારીખ સુધી છે. 6 મહિનાની વોરંટી હતી ડિસ્પ્લેની, અને 1 મહિનાની બ્રેકેજ વોરંટી હતી. ફરીથી ડિસ્પ્લે તૂટી ગઈ છે એટલે મફતમાં બદલી આપે છે. આજથી લઈને 19 તારીખ સુધી એની વર્લ્ડ કપ ઓફર ચાલી રહી છે. આપણે જ્યારે આપણે ઇન્ડિયાની મેચ હશે ત્યારે કોઈ બી ફોન લેશો તમને ફ્લેટ 1000 રૂપીઝ ઓફ મળશે. સો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અને મિત્રો જે લોકોને જૂનો મોબાઈલ વેચવો છે અને બીજો મોબાઈલ લેવો છે એમના માટેનો વિડીયો છે. આજે ડેમો કરીને બતાવવાના છીએ. અત્યારે મારી જોડે છે વિવોનો V25. આ મોબાઈલ આપણે જૂનો આપી દેવાનો છે અને બીજો લેવાનો છે આઈફોન. હવે 12 લઈએ 13 લઈએ ગમે તે આઈફોન લઈએ છીએ, પણ મોબાઈલ હવે તમારે જૂનો વેચવો હોય, જૂના મોબાઈલ લેવા હોય ને તો કેશિફાઈ કરીને એક કંપની છે જ્યાંથી તમને સર્ટિફાઈડ મોબાઈલ સેકન્ડમાં સારી વોરંટીવાળા મોબાઈલ મળી જાય છે. અત્યારે આપણે છીએ ગાંધીનગરમાં, અને ગાંધીનગરમાં અત્યારે કેશિફાઈનો સ્ટોર તમે આ બાજુ જોઈ શકો છો. એમનું એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાતું છે. તો એમના સ્ટોરમાં જવાના છીએ આજે, અને સ્ટોરમાં જઈને આપણો આ મોબાઈલ આપીશું, આનો શું ભાવ મળે છે જૂનાનો, અને બીજો મોબાઈલ પરચેસ કરીશું આઈફોનનો, એ આપણને કેટલામાં પડે છે આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ. આખો ડેમો મળી જશે એટલે તમારે બી પરચેસ કરવો હોય, સેલ કરવો હોય તો બિંદાસલી કરી શકો છો. ચાલો જઈએ છીએ કેશિફાઈના સ્ટોરમાં. અત્યારે કેશિફાઈનો સ્ટોર આવેલો છે ગાંધીનગરમાં, ડિસ્ટ્રિક્ટ કોમ્પ્લેક્સ સેક્ટર 21માં છે. ચાલો જઈએ ત્યાં સ્ટોર ઉપર, આ મોબાઈલ આપે અને બીજો મોબાઈલ લઈએ છીએ. તો એન્ડ સુધી જોતા રહેજો, આનો શું ભાવ આવે છે એ પણ તમને બતાવીએ છીએ. આવી જાઓ ચલો. સો દોસ્તો કેશિફાઈનો જે સ્ટોર ગાંધીનગરમાં છે એ છે ડિસ્ટ્રિક્ટ કોમ્પ્લેક્સ સેક્ટર 21માં. અત્યારે નવો ઓપન થઈ ગયો છે. ચાલો આવી જાઓ અંદર. જો તમારે આવવું હોય તો ઇઝીલી તમે આવી શકો છો. આ છે એમનો સ્ટોર. ચાલો જઈએ અંદર. સો દોસ્તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કેશિફાઈના સ્ટોરમાં. અંદર આવી જાઓ. પહેલાં સ્ટોર તમે જોઈ લો. આ મોબાઈલ છે અને અત્યારે આપણી જોડે છે સુનિલભાઈ. સુનિલભાઈ મજામાં? યસ. તો કેશિફાઈમાં આપણે કઈ સર્વિસીસ મળી જશે એની આપણા કેશિફાઈમાં? તો સર ફર્સ્ટ તમે જૂના ફોન વેચી શકો છો, બરાબર. પ્લસ તમે અહીંયાથી ફોન પરચેસ બી કરી શકો છો. ઇવન આપણે રિપેરિંગનું બી કરીએ છીએ, ઇવન એસેસરીઝનું કરીએ છીએ, બરાબર. અને અહીંયાથી લીધેલા ફોન એકદમ ટ્રસ્ટેડ હશે, જેમ કે તમે કહેતા હતા 32 પોઈન્ટ. એ પણ આપણે આમાં એવું છે કે 32 પોઈન્ટ ચેક કરીએ છીએ ફર્સ્ટ ઓફ તો, બરાબર. પછી જ આપણે કસ્ટમરને સેલ કરીએ, બરાબર. પ્લસ તમે ફોન કસ્ટમરને સેલ કર્યા પછી પણ તમને 6 મંથની વોરંટી તો રહેશે. વાવ. ઇવન 1 મંથની રિપ્લેસમેન્ટ વોરંટી રહેશે, બરાબર. જેમાં તમારા મેજર કંઈ ઇસ્યુ હોય 1 મહિનાની અંદર તો આપણે ફોન રિપ્લેસ કરી લઈશું. સેમ ટુ સેમ ડિવાઇસ જો હશે તો એ પ્રમાણે હોય છે. તો લોકલ ડીલર જોડેથી લેશો તો આવી તમને કોઈ ગેરંટી વોરંટી કશું મળશે નહીં, બરાબર. ફોન એકદમ 32 પોઈન્ટથી ચેક કરેલો હશે અને રિપ્લેસમેન્ટ વોરંટી હોય એટલે તમારે જોવું ના પડે, બરાબર. બીજી આપણે કઈ સર્વિસીસ અહીંયા કરીએ છીએ? આપણે રિપેરિંગનું બી કરીએ છીએ, બરાબર. રિપેરિંગમાં બી તમે ફોન રિપેર કરાવો છો તો એમાં બી 6 મહિનાની વોરંટી તમને અહીંયાથી મળશે, બરાબર. એક્ઝામ્પલ તમે ડિસ્પ્લે રિપેર કરાવી છે એમાં 6 મહિનાની તો વોરંટી ખરી, પ્લસ 1 મંથ તમને બ્રેકેજ વોરંટી આપણે કવર કરીએ છીએ, બરાબર. ફ્રી ઓફ કોસ્ટમાં તમારે 1 મહિનાની અંદર તૂટી જશે તો આપણે ફ્રીમાં રિપ્લેસ કરી આપીશું, બરાબર. સો સુનિલભાઈ, આપણે રિપેર સિવાય બીજી અહીંયા કઈ સર્વિસીસ? જેમ કે હા સર, તમે એસેસરી બી અહીંયાથી બાય કરી શકો, લાઈક સ્માર્ટ વોચ છે, એરપોડ્સ છે, કેબલ્સ છે, એ બી આપણાથી અવેલેબલ રહેશે અહીંયા, બરાબર. તો ટૂંકમાં જૂનો મોબાઈલ થઈ ગયો હોય, જો વેચવો હોય, ચેન્જ કરવો હોય તો કેશિફાઈમાં આવી જાઓ. ગાંધીનગરમાં સ્ટોર ઓપન થઈ ગયો છે. એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાતું છે, નંબર બી આપેલો છે, બરાબર. હવે સુનિલભાઈ, મારી જોડે આ વિવોનો V25 છે, તો આ મારે સેલ કરવો છે અને મારા બીજો મોબાઈલ લેવો છે, આઈફોનમાં જવું છે, એન્ડ્રોઈડ જશે સર. તો આની પ્રાઇસ આપણે કઈ રીતે? હા સર, એના માટે ચલો હું તમને એક્સપ્લેન કરી દઉં. એના માટે અહીંયા મસ્ત એક વસ્તુ છે, તમને બતાવી દઉં. આવી જાઓ પેલા. યસ. અહીંયાથી તમે સર તમારા ફોનની પ્રાઇસ બી જાણી શકો છો, બરાબર. अपने फोन का दाम जानिए. યસ. હાજી સર. ચલો. V25 Pro છે ફોન, બતાવો. યસ, જોઈ લો. જોઈ લો તમે, અને તમે જાતે બે આવીને આ રીતે પ્રાઇસ તમારે જાણી શકો છો.
આપણે 1256 વેરિયન્ટ છે ને સર? હા, બરાબર. આમાં થોડી ડિટેલ ફિલ કરવી પડશે તમારા મોબાઈલની, જેમ કે ડેન્ટ છે આ તે બીજું કંઈ. સર તમારા મોબાઈલની વેલ્યુ આટલી આવી જશે. બરાબર. સો દોસ્તો જોઈ શકો છો 19,000 18,900 જેટલી પ્રાઇસ આપણા મોબાઈલની આવી છે. 30,000માં મોબાઈલ લીધો હતો અને 1 વર્ષ વાપર્યા પછી પણ અત્યારે 19,000 એટલે કે સારી પ્રાઇસ અહીંયા મળી રહી છે. તો ફાઇનલી આપણે મોબાઈલ અહીંયા આપી દઈશું, બરાબર? હવે તમારે જોડે જ રાખો. ઓકે સર. હવે આપણે બીજો મોબાઈલ અહીંયા લેવાનો છે, એ પણ તમે પહેલા એકવાર આપણો મોબાઈલનું કઈ રીતે હોય છે એ પણ બતાવી દો. મોબાઈલમાં સર આપણી જોડે બધા જ ફોન અવેલેબલ છે, લાઈક આઈફોન છે, બરાબર. તમારે આઈફોનમાં જ જવું છે. ઇવન આપણી જોડે એન્ડ્રોઈડમાં વનપ્લસ છે, સેમસંગ છે, ઓપ્પો છે, વિવો છે, બધા જ ઓપ્શન છે. બરાબર. જે પણ મોબાઈલ જે વેરિયન્ટ જુઓ એ મોબાઈલ પણ તમને અહીંયા મળી જશે, બરાબર? જેમ કે આપણે હવે એન્ડ્રોઈડમાંથી આઈફોનમાં જવું છે. હા સર, મળી જશે. 12, 13 એની થોડી રેન્જ બતાવો. યસ સર. એકા 13 છે સર, બરાબર. સુપર કન્ડિશનમાં છે, 128 GB. ઓકે. અને તમારે 12 જોઈએ તો એકા 12 બી છે. બરાબર. તો જોઈ લો, મોબાઈલ અહીંયા તમે એકવાર હાથમાં લેશો ને તો એકદમ બ્રેન્ડ ન્યૂ કન્ડિશનમાં એ રીતના જ મોબાઈલ છે, બરાબર? એટલે કન્ડિશન વાઇઝ તમારે જોવું નહીં પડે. પછી બીજા લોકોને ઘણા બધાના પ્રશ્નો હોય છે તો મોબાઈલમાં અંદર સ્પેર પાર્ટ ચેન્જ થઈ ગયા હોય છે, એવું કોઈ ઇશ્યુ અહીંયા? નહીં, બિલકુલ નથી. ઇવન સર આપણે ધારો કે કોઈ બી આઈફોન હોય છે એમાં બેટરીનો ઇશ્યુ આપણે 80% ની નીચે હોય તો એને ચેન્જ કરાવી રહેશે. બરાબર. આપણા તો એવું છે કે એને ચેન્જ હશે તો બી આપણે સર્ટિફાઈડ બેટરી હોય છે. બરાબર. તમે લોકલમાં રિપેર કરાવશો તો એમાં અનનોન પાર્ટ શો થશે, આમાં તમને પર્સન્ટેજ સાથે શો થશે. બરાબર. એટલે એ તમને એક બેનિફિટ છે, બરાબર? અને 6 મહિનાની વોરંટી છે, તમે બેફિકર એને યુઝ કરી શકો. બરાબર. બિંદાસ. તો 6 મહિના સુધી તમે અહીંયા આવીને કરાવી શકો છો. છે. સો દોસ્તો જોઈ શકો છો, હવે મોબાઈલ મારા સેકન્ડરી મોબાઈલ માટે લેવો છે તો 12 જ લઈ લઈએ. 13 અત્યારે થોડું આપણું બજેટ ઓછું રાખીએ છીએ. તો સર આપણે આની પ્રાઇસ તમે એકવાર અમને કહી દો, કેટલા પડશે? 12 ની પ્રાઇસ તમને કહી દઉં છું. જોઈએ હવે 12 કેટલો? હા સર, 12 તમને એકદમ બેસ્ટ ડીલમાં મળશે. અત્યારે આપણા ત્યાં ઓફર ચાલે છે, બરાબર. કેશીફાઈ સ્માર્ટફોન કાર્નિવલ આજથી લઈને 15 તારીખ સુધી છે. બરાબર. એકચ્યુઅલી આની પ્રાઇસ તો 35 ની રાઉન્ડલી છે, પણ અત્યારે આ ઓફરમાં બધું જ કાપીને તમને 28,999 ઓનલી 28,999 માં પડશે. સો ખાલી 29 માં આ મોબાઈલ આપણો થઈ જવાનો છે, બરાબર? આપણો 19,000 તો જૂના મોબાઈલની પ્રાઇસ આવી ગઈ. Yes, sir. 10,000 રૂપિયા એક્સ્ટ્રા એડ કરવાના છે એન્ડ્રોઈડમાંથી સીધા એપલમાં. એના સિવાય આપણે કદાચ અત્યારે તો ઈએમઆઈમાં લેવાનો નથી મોબાઈલ, પણ કદાચ કોઈને ઈએમઆઈમાં લેવો હોય તો એના માટે આપણે કઈ સુવિધા અહીંયા આવશે? આપણા જોડે બધા જ ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ અવેલેબલ છે, બરાબર. બરાબર. ઇવન બજાજ ફાઇનાન્સ પણ આપણે કરીએ છીએ. તો આ બે ઓપ્શન છે આપણા ત્યાં ઈએમઆઈ ના. બરાબર. શું દોસ્તો, જૂનો મોબાઈલ થઈ ગયો હોય ને તો આઈને આપી જાઓ, ઉપરના પૈસા ઈએમઆઈ થઈ જશે. ક્રેડિટ કાર્ડ લેતા આવજો કાં તો બજાજનું કાર્ડ લેતા આવજો, ઈએમઆઈ તમારે થઈ જશે, બરાબર? સર આપણે આના સિવાય બીજી કોઈ ઓફર કદાચ હજુ કંઈ ઓછું થાય છે ને સર? અત્યારે આપણી મેચ ચાલુ છે વર્લ્ડ કપ, બરાબર. એની બી ઓફર બેસ્ટ છે. 5 થી લઈને 19 તારીખ સુધી એની વર્લ્ડ કપ ઓફર ચાલી રહી છે આપણે. બરાબર. જ્યારે આપણે ઇન્ડિયાની મેચ હશે ત્યારે કોઈ બી ફોન લેશો તમને ફ્લેટ 1,000 રૂપીઝ ઓફ મળશે. બરાબર. જેમ કે આ મોબાઈલ આજે ઇન્ડિયાની મેચ હોત તો મોબાઈલ આપણને 28 પડી જાય, 28. તો તમારે કોઈ બી મોબાઈલ લેવો હોય તો મેચ જો આમ બી કદાચ અમદાવાદ આવતા હોય તો વિઝિટ કરી દેજો, તમને 1,000 આમ બી ફ્લેટ ઓફ થઈ જશે. સો દોસ્તો ફાઇનલી હવે ફોન આપણે ફાઇનલ કરી દીધું છે, આઈફોન 12. હવે એસેસરી જોઈતી હતી મારે, સ્માર્ટ વોચ એક લેવાની છે, તો એસેસરીમાં આપણે કઈ છે પેલા આપણે શું મળી જશે એસેસરીમાં? આપણી જોડે બધું જ છે, સ્માર્ટ વોચ છે, એરપોડ્સ છે, બધી જ જાતના એડેપ્ટર બી છે, બધા જ છે આપણી જોડે. ઇવન ઇયરફોન છે, આઈફોન માટે લેવી હોય તો બી ઇયરફોન રહેશે, જે ડાયરેક્ટ સીપિન વાળી આવે છે. નેકબેન્ડ ઉપલબ્ધ છે આપણા ત્યાં, કેબલ્સ છે, પાવર બેંક છે, બરાબર. સ્માર્ટ વોચિસ તો છે જ, બરાબર. સ્માર્ટ વોચિસ ઓકે. અત્યારે આ ન્યૂ અરાઇવલ છે, તમે જોઈ શકો છો. આમાં તમને ડિસ્પ્લે ક્વોલિટી એમોલેડ મળશે ફર્સ્ટ ઓફ તો, વિથ કોલિંગ ફીચર ફંક્શન સાથે છે, બરાબર. સો આ ટાઈપના એસેસરી જો તમારે પરચેસ કરવી હોય તો બી અહીંયા આવશો તો જોડે જોડે એસેસરી બી તમે પરચેસ. આમાં બી તમને બેસ્ટ ડીલ મળશે, આમાં બી ઘણું એવું ડિસ્કાઉન્ટ ચાલતું જ હોય છે આપણું ઓલ ડે. અને સૌથી પહેલાં તો તમે અહીંયા આવશો ને તો એકદમ બધા આપણા જે મિત્રો એકદમ ફ્રેન્ડલી બિહેવ, તમને એવું લાગે નહીં કે ભાઈ કોઈ સ્ટોરમાં મોટા કે બધા મિત્રો જેવી રીતે જ વાત થશે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની નહીં.
જો મોબાઈલ ચેન્જ કરાવો હોય, જૂનો આપવો હોય અને બીજો લેવો હોય તો બિંદાસ આવી જજો. એડ્રેસ આપણે એકવાર બોલ દો. ચલો એડ્રેસ. હા, આપણે સેક્ટર 21 છે, સતાધાર રેસ્ટોરન્ટની નીચે, ડિસ્ટ્રિક્ટ કોમ્પ્લેક્સ નામ છે. બરાબર. યસ. કેશીફાઈ સ્ટોર નવો ઓપન થઈ ગયો છે ગાંધીનગરમાં, તો ગાંધીનગર વાળા બી આવજો, આજુબાજુ વાળા બી આવી જજો. સો દોસ્તો, સુનિલભાઈ તો હવે આપણને કેશીફાઈના બધા પોઈન્ટ સારા જ કહીશું, પણ આ બાજુ આપણે કસ્ટમર છે એમને મળે એમનો કેવો અનુભવ છે. તો નમસ્કાર સાહેબ, શું નામ આપણું? મયંક સોની. મયંકભાઈ, તો અહીંયા આપણે શું કરાવી હતું? સર્વિસ મેં કરાવી? 1 મહિના પહેલા ફોનની ડિસ્પ્લે લગાવી હતી. બરાબર. એની 6 મહિનાની વોરંટી હતી ડિસ્પ્લેની. બરાબર. અને 1 મહિનાની બ્રેકેજ વોરંટી હતી. ફરીથી ડિસ્પ્લે તૂટી ગઈ છે એટલે મફતમાં બદલી આપે છે. તો મયુરભાઈ, આપણે ફરીથી ડિસ્પ્લે રિપેર કરાવી તો ભાઈ પૈસા ફરીથી નહીં આવવા પડે? ના, એ 1 મહિનાની બ્રેકેજ વોરંટી છે એટલે ફ્રીમાં કરી આપશે. બરાબર, ફ્રીમાં કરાવી દીધું. બોલો. તો ભાઈ તમે પણ અહીંયા રિપેર કરાવવું હોય તો બિંદાસલી કરાવી શકો છો. 6 મહિનાની વોરંટી હોય છે અને જે બ્રેકેબલ વોરંટી એમને કીધી છે એના થ્રુ તમારે ચેન્જ બી થઈ જશે. તો રિપેરિંગ માટે બી બેસ્ટ સર્વિસ અહીંયા તમને મળી રહેવાની છે. તો સર્વિસથી સેટિસ્ફાઈડ છો ને? હા. વ્યુઅરનું શું કહેશો રિપેર કોઈને કરાવવું હોય? કેશીફાઈમાં સર્વિસ સારી મળે છે. અહીંયા તમે આરામથી રિપેર કરાવી શકો છો. સો દોસ્તો, અહીંયા એક લાઈવ કસ્ટમરે પરચેસ કરેલું છે અત્યારે આપણી જોડે. શું નામ મિત્ર? સાગરભાઈ. તો સાગરભાઈ છે. સાગરભાઈ, આપણે કયો મોબાઈલ લીધો આજે? આપણે આ 14 લીધું છે. બરાબર, બતાવી દો તો તમારો મોબાઈલ એમને. જોઈ લો, અહીંયાથી લીધું છે 14 એમની. બરાબર. કેટલામાં લીધો 14? આપણે 50 માં લીધું છે. 50. 50. બરાબર. અને એમાં બી અહીંયા ઈએમઆઈ નું તમે કરતા હતા હમણાં? હા, ઈએમઆઈ આપણે થયું ને આમાં. બરાબર. આમાં ઈએમઆઈ કર્યું આપણે HDFC કાર્ડ ઉપર. બરાબર. અને સાથે એમને વોચ બી આપી છે આપણે. અરે હા, એ કહેતા હતા તમે. વોચ બી જોઈ લો, બૂટની વોચ છે. આમાં શું ઓફર મળી તમને? આમ 2300 ની છે. બરાબર. પણ આપણે 1500 અમને વોચ ઓફર કરી. ફ્લેટ ડિસ્કાઉન્ટ. મતલબ આ વોચ તમને સપોઝ કે 800 માં પડી. 800 સુધી પડી. બરાબર. તો 1500 રૂપિયા એ ઓફ થઈ ગયા, ઈએમઆઈ બી થઈ ગઈ અને મોબાઈલ બી તમને કન્ડિશન તમે હમણાં ચેક કરતા હતા, ભાઈ ચેક કરતા હતા. કેવું છે મોબાઈલનું અંદર? સારું છે ને? એવું બધી રીતે ચેક થઈ ગયું ને? પરફેક્ટ. મોબાઈલમાં અહીંયા પરચેસ કરવો હોય તો વ્યુઅર્સનું શું સજેશન? હવે સારું છે. બરાબર. આપણે અમુક કેવું કે આપણે સેકન્ડ હેન્ડ ફોન લઈએ બીજી જગ્યાથી તો આપણે વિશ્વાસ ના રહે. આપણે અહીંયા ગેરંટી વોરંટી બધી આપે છે એટલે એવું લાગે કે સારું છે. મતલબ બરાબર. તો આપણે કોઈક સોનો ઉલ્લુ ના બની શકે, છેતરી ના શકે. અને સીધી વસ્તુ જ્યારે 50,000 રૂપિયા ખર્ચ કરતા હોય તો પછી આપણને બી થોડો ટ્રસ્ટ હોવો જરૂરી છે. વાત સાચી છે. બરાબર. ચલો, આભાર સાગરભાઈ, તમે અમને વાત કરી. થેન્ક યુ. બરાબર. જો બિલ બી આવી ગયું છે એમનું રેડી થઈ ગયું. ચાર્જર બી આપ્યું? એક્સ્ટ્રા ચાર્જર. ચલો, એક્સ્ટ્રા ચાર્જર જોઈ લો. બે ચાર્જર આપી દીધા છે. બિલ એમનું રેડી થઈને આવી ગયું છે. બરાબર. ચલો, થેન્ક યુ સાગરભાઈ.